नमस्कार, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર વન ન્યૂઝ ચેનલ ન્યૂઝ 18 ગુજરાતી અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. દાહોદથી મહત્વપૂર્ણ સમાચાર. દાહોદમાં અકસ્માતની ઘટના, 6 લોકોના મોત થયા છે, એક વ્યક્તિ ઘાયલ. ગરબાડાના અલીરાજપુર હાઈવે પરનો સમગ્ર બનાવ છે. રિક્ષા અને ટ્રક વચ્ચે થયો છે આ ગમખ્વાર અકસ્માત. તો ગમખ્વાર અકસ્માતમાં સ્થળ પર જ 6 લોકોના મોત થયા છે. પાટિયાઝોલ તળાવ પાસે અકસ્માત થયો હતો. અકસ્માતમાં એક વ્યક્તિ ઘાયલ, जिन्हें हॉस्पिटल खसेड़ायो छे. अकस्मातनी जाण गरबाड़ा पोलिस ने थता पोलिस घटनास्थले पहुंची छे. तो महत्वपूर्ण समाचार दाहोद थी. दाहोद में अकस्मात में 6 लोकोना मौत थया छे, एक व्यक्ति घायल छे. घायल व्यक्ति हाल सारवार हेठळ. तो महत्वनुं छे कि रिक्षा अने ट्रक वच्चे आ गमकवार अकस्मात थयो हतो, जेमां 6 लोकोना स्थल पर ज मौत निपज्या छे, जे बाद परिवार में शोकनो माहोल जोवा मळी रह्यो छे. पोलिस तरत ज घटनास्थले पहुंची गई हती. एक व्यक्ति घायल छे, जेने हॉस्पिटल खसेड़वामां आव्यो छे, तेनी सारवार चाली रही छे. आ अकस्मातमां 6 लोकोना मौत थता जे प्रकारथी जे परिवारो छे तेओमां रोककड़ मची छे. अलीराजपुर हाईवे पर आ समग्र बनाव बन्यो. रिक्षा अने ट्रक वच्चे अकस्मात थयो छे. महत्वनुं छे कि आ गमकवार अकस्मातमां 6 लोकोने पोतानो जीव गुमाववानो वारो आव्यो छे. तो પાટિયાઝોલ તળાવ પાસે સવારે અકસ્માતની આ ઘટના. સંવાદદાતા સૌરભ જોડાયા છે વધુ માહિતી આપવા માટે. શું અપડેટ્સ છે સૌરભ? જે ચોક્કસ છે, કહી શકાય કે જે દાહોદ જિલ્લાના ગરબાડાથી અલીરાજપુર હાઈવે ઉપર એક અકસ્માત સર્જાયો હતો. ગરબાડા તાલુકાના પાટિયાઝોલ તળાવ પાસે જે આ અકસ્માતની ઘટના બની હતી, જેમાં એક રિક્ષામાં 7 લોકો સવાર હતા અને તે રિક્ષા અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. જો કે આ અકસ્માતમાં 6 વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નિપજ્યું હતું, ત્યારે અન્ય એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર બનાવની જાણ ગરબાડાને કરાતા ગરબાડા પોલીસ પણ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી આવ્યું હતું. જો કે 6 વ્યક્તિના મોત નિપજતા તેમના પરિવારમાં અત્યારે ગમનો માહોલ છવાયો છે. જી બિલકુલ સૌરભ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો ગમકવાર અકસ્માતમાં 6 લોકોના મોત નિપજ્યા છે. પરિવારમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. એક વ્યક્તિ ઇજાગ્રસ્ત, જે હાલ સારવાર હેઠળ. મહત્વનું છે કે ગરબાડાના અલીરાજપુર હાઈવે પરનો આ સમગ્ર બનાવ છે. સવાર સવારમાં ગમખવાર અકસ્માત સર્જાયો. રિક્ષા અને ટ્રક વચ્ચે થયો હતો આ ગમખવાર અકસ્માત, જેમાં સ્થળ પર જ 6 જેટલા લોકોના મોત નિપજ્યા છે, જ્યારે એક વ્યક્તિ ઇજાગ્રસ્ત છે. तो हवे वात युद्धनी कहानी गुजरातनी जुबानीनी. तो इजरायल युद्धनी कहानी गुजरातीओनी जुबानी. इजरायल युद्धमां घणा गुजरातीओ अटवाया छे, जेमांथी केटलाक लोको वीडियो मोकलीने युद्धनी स्थितिनो चितार आपी रह्या छे. मूळ पोरबंदरनी ख्याति जोशीए पण इजरायलनो वीडियो मोकल्यो छे. મહત્વનું છે કે જે પ્રકારથી ઇઝરાયલની હાલ પરિસ્થિતિ છે, યુદ્ધની વચ્ચે લોકોમાં ડરનો માહોલ છે, ત્યારે ઘણા બધા ગુજરાતીઓ પણ ત્યાં વસવાટ કરે છે. તેઓ વિડીયો મોકલીને કયા પ્રકારની ત્યાંની પરિસ્થિતિ છે તે અંગે જાણકારી આપી રહ્યા છે અને તેમના જે પરિવારજનો છે ભારતમાં તેઓ પણ અત્યારે ચિંતિત છે. કારણ કે યુદ્ધની સ્થિતિમાં સામાન્ય જનતાની કેવી પરિસ્થિતિ છે તેને લઈને સ્વાભાવિક રીતે ચિંતા હોય, તેમાં પણ ખાસ કરીને ઘણા બધા ગુજરાતી પરિવારો છે તે ઇઝરાયલમાં વસવાટ કરે છે. તો જે પ્રકારથી વિડીયો સામે આવી રહ્યા છે તેના કારણે જાણકારી મળી રહી છે કે ત્યાં કેવી પરિસ્થિતિ છે, ખોરાક પાણીની વ્યવસ્થા છે કે નહીં. ઇઝરાયલમાંથી પોરબંદરની ગુજરાતી મહિલાએ વિડીયો વાયરલ કર્યો. ઇઝરાયલના તેલ અવિવના રમતગાન શહેરના દ્રશ્યો સામે આવ્યા. પોરબંદરના રમાબેને ઇઝરાયલની પરિસ્થિતિ વર્ણવી. મારું નામ ખ્યાતિ જોશી છે અને હું ઇઝરાયલના નતાન્ય સિટીમાં કામ કરું છું. હાલમાં બહુ જ ગંભીર માહોલ ચાલે છે ઇઝરાયલ અને ગાઝા વચ્ચે લડાઈનું. તો હાલમાં તો ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ પ્રમાણે રૂલ્સ પાડવા પડે છે. તો અમે લોકોને કહેલું છે કે બહાર નહીં નીકળવાનું. ન તમે જોઈ શકો છો કે બહાર કોઈ દેખાશે નહીં તમને. અત્યારે હાલમાં આવી રીતે છે માહોલ અને ઇમરજન્સી સિવાય બહાર નીકળવાની મનાઈ છે. અમે લોકોએ બધાએ ઘરે
ફૂડ એન્ડ પાણી ને બધી વ્યવસ્થા કરી રાખી છે. તો અને જ્યારે પણ અમને કહેવામાં આવ્યું છે કે જો સાયરન કે વાગે ઘરમાં, તો એક રૂમ હોય છે જે શલ્ટર રૂમ કરીને ઓળખાય છે, એમાં હોય જવાનું છે. તો એમાં તમે સેફ રહ્યો, જેમ કે અલગ હોય, જેમ કે હું તમને દેખાડીશ. આખો લોખંડનો અને એવો રૂમ હોય છે જેમાં અમે પાણીની વ્યવસ્થા કરી રાખી છે, જેમાં મારે ચાર્જર ને બધું આ બેગ ભરી છે આખી ફૂડનું, ને અગર કંઈ જરૂર પડે. આ રૂમ આખો અલગ હોય છે, એમાં એરનું ને હોય છે બહારથી, ઇન કેસ ઓફ એમરજન્સી બિલ્ડિંગમાં કંઈ થાય કરે તો બહારેથી એ લોકો આના થ્રુ ફૂડ કે પાર્સલ કરી શકે છે. તો આવી રીતે અમને રૂલ્સ પાલન કરવામાં કીધું છે. અને બસ અત્યારે તો કંઈ એટલું સિરિયસ નથી. જેરુસલામ અને તેલ અવિવ છે, તો ત્યાં અત્યારે મિસાઇલ એન્ડ સાયરન વાગે છે, તો બધા સેફ છે. અને હાલમાં ટેરરિસ્ટનો પણ બહુ ત્રાસ વધી ગયો છે, તો મારા સિટીમાંથી 2 ટેરરિસ્ટ પકડાણા છે, તો બહાર નીકળવાની મનાઈ છે. તો બસ પ્રે કરીએ કે જલ્દી આ બધું શાંત થઈ જાય. તો ઇઝરાયલમાંથી પોરબંદરની ગુજરાતી મહિલાએ વિડીયો વાયરલ કર્યો. ઇઝરાયલના તેલ અવિવના રમતગાન શહેરના દ્રશ્યો સામે આવ્યા. પોરબંદરના રમાબેને ઇઝરાયલની પરિસ્થિતિ વર્ણવી, જોકે પોરબંદરમાં રહેતા પરિવારે ચિંતા વ્યક્ત કરી છે અને ઇઝરાયલ સરકારને યુદ્ધ સમાપ્ત કરવાની અપીલ કરી છે. મારા મમ્મી પતિ આજ છે, એનો કોલ આવ્યો મને, એને કીધું મને કે અહીંયા બહુ એમ થાય કે ભયાનક સ્થિતિ છે, યુદ્ધનો માહોલ છે, બધા કોઈ બહાર નથી નીકળતા અને અચાનક ગમે ત્યારે સાયરન વાગે. સાયરન વાગે એટલે હાર્ટબીટ બધાની વધી જાય કે ક્યારે હુમલો થાય, શું થાય, કેમ કે એ કોઈ નક્કી ના હોઈ શકે. યુદ્ધનો માહોલ તો તમે જોઈ શકો કે કેવો યુદ્ધનો માહોલ હોય છે. જ્યારે સાયરન વાગે ને ત્યારે અમારે લોકોને અંડરગ્રાઉન્ડ શેલ્ટરમાં વહી જવાનું હોય, જે બંકર હોય ને એમાં. બાકી તો જોઈએ, હવે ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન યુદ્ધ શાંત પડી જાય, બધું સારું થઈ જાય અને ઇઝરાયલમાં પહેલાં હતી એવી શાંતિ થપાય એવી પ્રાર્થના કરીએ ભગવાનને. તો નવરાત્રીમાં લવ જહાદની ઘટનાઓ રોકવા માટે વિશ્વ હિન્દુ પરિષદ આક્રમક છે. સુરતમાં નવરાત્રી પહેલા વિશ્વ હિન્દુ પરિષદની અપીલ. ગરબામાં વિધર્મીઓ ના પ્રવેશે તે માટે આયોજકોને અપીલ કરવામાં આવી છે. ગૌમૂત્ર છાંટી તિલક કરીને જ પ્રવેશ આપવા માટે અપીલ કરવામાં આવી. ગરબામાં પ્રવેશ વખતે તિલક અને આઈડી કાર્ડ ફરજિયાત રાખો. ગ્રાઉન્ડમાં બાઉન્સર તરીકે પણ વિધર્મી ન રાખવા. સુરતમાં નવરાત્રીમાં કમર્શિયલ ગરબા આયોજનમાં વિધર્મીઓ પ્રવેશ ન કરે તેને લઈને હિન્દુ સંગઠન આક્રમક બન્યું છે. ગરબામાં વિધર્મીઓને પ્રવેશ ન મળે તે પ્રકારનું આયોજન કરવા હિન્દુ સંગઠનોની માંગ છે, જેમાં ગાયક, ખેલૈયા કે બાઉન્સર તરીકે પણ વિધર્મીઓ ન પ્રવેશે તેનું ધ્યાન રાખવા અપીલ કરી છે. નવરાત્રીમાં વિધર્મીઓને આવતા રોકવા હિન્દુ સંગઠન દ્વારા પણ ચેકિંગ થશે. ગરબામાં પ્રવેશ વખતે તિલક અને આઈડી કાર્ડની ચકાસણી પણ કરવામાં આવશે, તેમજ ગરબામાં ગંગાજળ અને ગૌમૂત્ર છાંટીને જ પ્રવેશ આપવામાં આવશે. ગરબા આયોજકોને નમ્ર વિનંતી કરીએ છીએ કે તમારી ભાવનાઓ જે હોય, પરંતુ જે પણ તમે તમારા ગરબા પંડાલની અંદર ચાહે બાઉન્સર રાખતા હોય, ચાહે ઓર્કેસ્ટ્રાનો સ્ટાફ રાખતા હોય, કે જે તમારી અંદર ગરબા ક્લાસીસના સર એટલે એમના શીખાડવાવાળા લોકો, આઈડી ચેક કરો, એના પછી તમે એન્ટ્રી આપો. એનાથી આ જે વિધર્મીઓ કોઈને પણ આંખમાં ધૂળ નાખીને અંદર એન્ટ્રી નહીં કરી શકે. તો વડોદરામાં નવરાત્રી મહોત્સવને લઈને પોલીસ પણ એલર્ટ છે અને એલર્ટ મોડમાં આવી રહી છે. નવરાત્રીમાં વડોદરાવાસીઓની સુરક્ષા માટે પોલીસ એક્શન પ્લાન સાથે તૈયાર છે. પોલીસ કમિશનરે નવરાત્રીને લઈને જાહેરનામું બહાર પાડ્યું છે. આગામી 15